हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं जामफळनो ज्यूस, पण आ ज्यूस है थोड़ू अलग रीते बनावाना छीए। तो रेसिपी ने छेल्ले सुधी जोजो अने जो रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चैनल ने सब्सक्राइब करवानुं न भूलता अने तमारो अभिप्राय कमेंट बॉक्स में जरूरथी जणावजो के तमने रेसिपी केवी लागे छे। चलो हवे रेसिपी शुरू करीए। तो जामफळनो ज्यूस बनाववा माटे मैं अहीं 3 नंग लाल जामफळ लीधा छे अने एनी साथे अर्धो कप जेटली काळी द्राक्ष लीधी छे। काळी द्राक्षनुं प्रमाण तमे वत्ता ओछुं करी शको। अने हवे आपणे आ जामफळने छाल उतारी अने आवी रीते नाना नाना पीसीसमां कट करी लेवाना छे। અહીં જામફળની છાલ ઉતારવી ખાસ જરૂરી છે। હવે આપણે એને બ્લેન્ડ કરીશું। તો અહીં એક મિક્સર જાર લીધો છે મેં, જેમાં આવી બ્લેડ છે, આ બ્લેડ હોય એટલે જામફળના બી ભાંગતા નથી। અને હવે આપણે પહેલાં તો જામફળ છે એને આમાં એડ કરી દઈશું અને ત્યારબાદ દ્રાક્ષ લીધી છે એ એડ કરી દેવાની છે। અને હવે આપણે પીસવા ટાઈમે અહીં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું અને ત્યારબાદ 1 કપ જેટલું પાણી અને હવે આપણે આને સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનું છે। અહીં તમે મિક્સર જારની જગ્યાએ બ્લેન્ડર જે હેન્ડ બ્લેન્ડર આવે છે એમાં પણ બ્લેન્ડ કરી શકો। તો અહીં એક ગળણી લઈ અને એક વાસણમાં આપણે આ જે બ્લેન્ડ કર્યું છે મિક્સર એને ગાળી લેવાનું છે। મિક્સરના નાના જારમાં જ્યારે તમે બ્લેન્ડ કરો તો બી છે ભાંગી જાય છે જામફળના અને એનાથી આપણા જામફળના જ્યુસનો સ્વાદ તૂરો આવે છે। તો એ ન કરવું। અને અહીં આપણે દ્રાક્ષનો ઉપયોગ છે એ જામફળના એકદમ મીઠા સ્વાદને બેલેન્સ કરવા માટે કર્યો છે। એ બિલકુલ ઓપ્શનલ છે, તમે ન પસંદ કરતા હોય તો ન નાખો તો ચાલે। તો તમે જુઓ તો મેં સરસ રીતે બધું ગાળી લીધું છે। હવે હું તમને એની એક વખત કન્સિસ્ટન્સી બતાવી દઉં। આ ટાઈપની કન્સિસ્ટન્સી આપણને મળશે, જે થોડી સેમી થીક જેવી હોય છે। તમે પાતળું કરવું હોય તો પાણી નાખી શકો। હું અહીં પાણીનો ઉપયોગ નથી કરતી। હવે 1/4 ટીસ્પૂન જેટલું સંચળ, 1/4 ટીસ્પૂન જેટલું ચાટ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલું રેગ્યુલર મીઠું નાખવાનું છે। અને આપણે બ્લેન્ડ કરવામાં પહેલાં ખાંડ નાખી હતી તો એને બેલેન્સ કરવા 1 ટીસ્પૂન જેટલા લીંબુનો રસ। હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું। તો આપણું આ જામફળનું જ્યુસ તૈયાર થઈ ગયું છે। તમે જોઈ શકો છો કલર એકદમ મસ્ત આવ્યો છે। હવે આપણે એને સર્વ કરી લઈએ। તો સર્વ કરવા માટે સૌથી પહેલાં અહીં મેં એક વાટકીમાં લીંબુનો રસ લીધો છે। હવે આપણી આ જે ગ્લાસ છે જેમાં આપણે સર્વ કરવું છે એને એક વખત આમાં ડીપ કરી દેવાનો। મેં જેટલું જ્યુસ બનાવ્યું છે એ પ્રમાણે હું અહીં 2 ગ્લાસમાં સર્વ કરવાની છું, એટલા માટે આપણે બીજા ગ્લાસને પણ લીંબુના રસમાં આવી રીતે ડીપ કરી દઈશું। તો બંને ગ્લાસ લીંબુના રસમાં ડીપ થઈ ગયા છે। હવે આપણે એક વાટકામાં ચાટ મસાલો લેશું। તમે અહીં મીઠું પણ વાપરી શકો અને એને આવી રીતે ગ્લાસને આમાં ડીપ કરી દઈશું, જેનાથી લીંબુનો રસ જે છે એમાં ચાટ મસાલો છે સરસ રીતે ચોંટી જશે। અહીં ગ્લાસની કિનારી પર બધી જ જગ્યાએ ચાટ મસાલો ચોંટી જાય એની માટે આપણે ગ્લાસને આવી રીતે ફેરવતા જશું। અને આ જે ગ્લાસ છે એ હવે સર્વ કરવા માટે તૈયાર થઈ ગયો છે। તો આવી સેમ પ્રોસેસથી હું બીજા ગ્લાસને પણ આવી રીતે તૈયાર કરી લઈશ। તો હવે આપણે જામફળના જ્યુસને આ ગ્લાસમાં પોર કરી દઈશું। અને આ જામફળનું જ્યુસ છે એ જો તમે ચીલ કરીને સર્વ કરવા માગતો હોય તો પણ ચાલે અને અત્યારે પણ આમનામ તમે સર્વ કરી શકો। આ જામફળના જ્યુસને તમે સ્ટોર પણ કરી શકો છો, જેમ કે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં આ જ્યુસને રાખી અને ડીપ ફ્રીઝમાં રાખી દેવાનું, જેનાથી તમે કોઈપણ સિઝનમાં જામફળનું જ્યુસ છે એ એન્જોય કરી શકો છો। તો છેલ્લે લેમન સ્લાઇસ રાખી અને આપણું આ જામફળનું જ્યુસ છે સર્વ કરવા માટે તૈયાર છે। દ્રાક્ષનો ફ્લેવર પણ આ જામફળના જ્યુસને એકદમ અલગ બનાવે છે। તો આશા રાખું કે તમને આ રેસીપી પસંદ આવી હશે। જો રેસીપી પસંદ આવી હોય તો ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। ચલો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।